અજય ત્રિવેદી અને આજે આપણે શીખી રહ્યા છીએ ધોરણ 10 માં ચેપ્ટર નંબર 2 એસિડ બેઝ અને ક્ષાર અને એમાં બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ આપણે જોવાનું છે આ વખતે બોર્ડની એક્ઝામ માં આ ક્વેશ્ચન્સ પૂછાવાની શક્યતા વધારે છે એટલે આ પ્રશ્ન તમે તૈયાર કરી જ નાખજો બરોબર અને એ છે ટૂંક નોટ લખો પીએચ માપક્રમ અને એ તમારો 3 માર્ક્સ માં પૂછાશે હવે જો અહીંયા પીએચ માપક્રમ તો સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે દ્રાવણમાં રહેલા જે હાઇડ્રોજન આયન હોય ધ્યાન રાખજો દ્રાવણમાં રહેલા હાઇડ્રોજન આયનની સાંદ્રતા માપવા માટેનો જે માપક્રમ છે એને આપણે શું કહીએ છીએ પીએચ માપક્રમ કહે છે યાદ રાખજો કે દ્રાવણમાં રહેલા હાઇડ્રોજન આયન કયા આયનો હાઇડ્રોજન આયન એટલે કે H+ એક્વસ એટલે કે જલીય દ્રાવણ અને એક્વસ કહેવાય AQ ની સાંદ્રતા માપવા માટેનો જે માપક્રમ છે જે પદ્ધતિ છે એ પદ્ધતિને pH માપક્રમ કહે છે હવે આ પીએચ માં જે પી શબ્દ છે એ જર્મન શબ્દ પોન્ટેઝ એટલે કે એનર્જી શક્તિ ઉપરથી દર્શાવવામાં આવેલો છે ફરીથી યાદ રાખજો કારણ કે ટૂંકા પ્રશ્નમાં આ બધું પૂછાય છે કે પીએચ માં પી જર્મન શબ્દ પોન્ટેઝ એટલે કે એનો મતલબ એ થાય કે શક્તિ દર્શાવવી અને એના આધારે અહીંયા આપણે આ પી શબ્દનો ઉપયોગ કર્યો છે હવે પીએચ માપક્રમમાં મોટા ભાગે આપણે જાણીએ છે કે અહીંયા આકૃતિ આપણે દોરી છે અને આ આકૃતિ તમારે બોર્ડમાં પણ દોરવી પડશે હવે જે 0 છે એ ત્યાં મોટા ભાગે એસિડિક સ્વભાવ વધારે હોય એટલે કે 0 જ્યાં હોય ત્યાં મોટા ભાગે એસિડ નું પ્રમાણ વધારે હોય જ્યારે જો 14 હોય માપક્રમ તો ત્યાં બેઝ નું પ્રમાણ વધારે હોય અને જો 7 હોય ત્યાં મોટા ભાગે ન તો એસિડ ન તો બેઝ એટલે કે તટસ્થતાનું પ્રમાણ વધારે હોય જો પીએચ માપક્રમ દ્વારા આપણે આ 0 છે જ્યાં એસિડિક ત્યાં ખૂબ જ એસિડિક અને 14 હોય ત્યાં ખૂબ જ બેઝિક સુધીની પીએચ નું માપ કરી શકાય છે જેમ પીએચ માપક્રમ પર 7 થી ઓછા એટલે જેમ જેમ 7 અને 0 ની વચ્ચે એટલે કે 0 ની નજીક આવો તમે ડાબી બાજુએ જેમ જેમ ખસતા જાઓ એમએમ એચ પ્લસ આયન નું પ્રમાણ વધતું જાય અને એચ પ્લસ આયન નું પ્રમાણ વધી જાય એટલે કયો સ્વભાવ સૂચવે છે એસિડિક સ્વભાવ સૂચવે છે અને ત્યાં મોટા ભાગે ધ્યાન રાખજો કે જેમ પીએચ માપક્રમ પર 7 થી ઓછા મૂલ્યો એસિડિક દ્રાવણનું સૂચન કરે છે અને 7 થી તમે જેમ જેમ ઊંચે જાઓ તેમ હાઇડ્રોજન આયનનું પ્રમાણ ઓછું અને OH- આયનનું પ્રમાણ શું થાય છે વધતું જાય છે અને ત્યાં મોટા ભાગે બેઝિક સ્વભાવ વધે છે અને જો 7 આવી જાય એક્ઝેક્ટ 7 હોય ત્યાં મોટા ભાગે એસિડિક કે બેઝિક સ્વભાવ હોતો નથી ત્યાં મોટા ભાગે તટસ્થ સ્વભાવ દર્શાવે છે હવે ખૂબ જ ઇમ્પોર્ટન્સ ની વાત કરીએ તો વધુમાં જેમ પીએચ મૂલ્ય 7 થી 14 સુધી વધે છે હવે જેમ પીએચ માપક્રમ 7 થી વધતો વધતો 14 ની વચ્ચે આવી જાય તે દ્રાવણમાં કોનું પ્રમાણ વધી જાય છે OH- માઇનસ આયન નું પ્રમાણ વધે છે અને એ પ્રમાણ વધે એટલે કે આલ્કલીય ધ્યાન રાખજો આલ્કલીની પ્રબળતામાં વધારો થાય બરોબર અને એના કારણે દ્રાવણ કેવું બની જાય બેઝિક એનો સ્વભાવ વધતો જાય બેઝિક સ્વભાવ વધે અને સામાન્ય રીતે પીએચ માપવા માટે સાર્વત્રિક સૂચક વડે આ એક શબ્દ યાદ રાખજો સંસેચિત સંસેચિત પેપર જેમ આપણે બ્લોટિંગ પેપર આવે કાર્ડ પેપર આવે એવી રીતે આ પીએચ માપક્રમ મોટા ભાગે માપવા માટે જે પેપર વપરાય છે સૂચક પેપર એનું નામ છે સંસેચિત
ધ્યાન રાખજો સન સે ચિત પેપર નો ઉપયોગ મોટા ભાગે પીએચ માપક્રમ માટે થાય છે હવે એના કરતા ઊંધા ઊંધી વાત કરીએ આ શું વાત કરી કે જેમ પીએચ મૂલ્ય 7 થી 14 સુધી વધે તો ઓએચ માઈનસ આયન નું પ્રમાણ વધે અને એચ પ્લસ આયન નું પ્રમાણ ઘટે હવે ઓએચ નું પ્રમાણ 7 થી 14 માં વધતું જાય એમએમ બેઝિક સ્વભાવ વધતો જાય બરોબર અને અહીંયા જાણીએ છે કે આલ્કલીની પ્રબળતામાં પણ શું થાય વધારો થાય જ્યારે આ બાજુ આવો તમે ડાબી બાજુએ આવો ત્યારે 7 થી 0 ની વચ્ચે શું થાય આ OH નું પ્રમાણ ઘટી જાય અને H+ આયન નું પ્રમાણ વધે અને H+ આયન નું પ્રમાણ વધે એટલે એસિડિક સ્વભાવમાં વધારો થાય બરોબર અને સાથે સાથે આપણે જાણીએ છીએ પ્રમાણે આ pH માપક્રમ છે એ આપણે જોઈ પણ ગયા છીએ અગાઉના વિડિયો જો તમે જોયા હોય તો એ સામાન્ય રીતે આપણા શરીરની pH અને pOH સાથે સાથે જમીન છે આ બધાની અંદર મોટા ભાગે આ pH માપક્રમ અગત્યનો ભાગ ભજવતો હોય છે કારણ કે આપણા શરીરની મોટા ભાગની જે જૈવિક ક્રિયાઓ એટલે કે દેહધાર્મિક ક્રિયાઓ છે જેમ કે શ્વસન છે પાચન છે ઉત્સર્જન છે વહનની ક્રિયાઓ છે આ બધી જે દેહધાર્મિક ક્રિયાઓ થાય છે એ આ pH માપક્રમ ઉપર મોટા ભાગે આધારિત હોય છે અને એમાં જો બદલાવ થાય તો આપણી જૈવિક ક્રિયાઓમાં મોટા ભાગે ખલેલ પહોંચતું હોય છે જેના કારણે આપણને જુદા જુદા રોગોનું પ્રમાણ થાય છે બરોબર તો ધ્યાન રાખજો ફરીથી એકવાર કે સામાન્ય રીતે દ્રાવણમાં રહેલા હાઇડ્રોજન આયનો છે એ આયનોની સાંદ્રતા માપવા માટેનો જે પદ્ધતિ છે અથવા માપક્રમ છે એને આપણે pH માપક્રમ તરીકે ઓળખીએ છીએ અને pH માં જે p શબ્દ છે એ જર્મન શબ્દ પોન્ટેજ એટલે કે શક્તિ ઉપરથી આવેલો છે બીજું pH માપક્રમમાં 0 હોય તો ત્યાં એસિડિકતા વધારે હોય 14 હોય ત્યાં બેઝિકતા વધારે હોય અને 7 હોય ત્યાં મોટા ભાગે એસિડ કે બેઝ હોતા નથી ત્યાં મોટા ભાગે દ્રાવણ કેવું દર્શાવે છે તટસ્થ દર્શાવે છે બીજું કે તમે 7 થી 14 ની વચ્ચે જાઓ એટલે કે 7 થી જેમ જેમ 14 તરફ એટલે કે જમણી બાજુ જાઓ તેમ OH- આયન નું પ્રમાણ વધે છે અને H+ આયન નું પ્રમાણ ઘટી જાય છે અને જેના કારણે બેઝિક સ્વભાવમાં વધારો થાય છે જ્યારે 7 થી તમે 0 તરફ એટલે કે ડાબી બાજુ જાઓ તો H+ નું પ્રમાણ વધે અને OH- નું પ્રમાણ ઘટે અને જેના કારણે એસિડિક સ્વભાવમાં વધારો થાય સાથે સાથે જો 7 હોય એક્ઝેક્ટ 7 હોય તો એવા સમયે દ્રાવણ તમારું તટસ્થ બનતું હોય છે બરોબર મિત્રો હવે બીજું એક યાદ રાખવાનું છે તમારે એક એક્ઝામ્પલ માટે કે pH વત્તા pOH બરાબર 14 થાય એટલે કે pH અને pOH બંનેના 7-7 ભાગ થાય કે pH જો અહીંયા આ 7 અને આ 7 એટલે કુલ કેટલા થાય 14 એટલે pH વત્તા pOH બરાબર 14 આ તમારા એક્ઝામ્પલ તમારો 1 માર્ક્સમાં 2 માર્ક્સમાં એક્ઝામ્પલ પૂછાય છે એની અંદર આ સૂત્ર આપણે યાદ રાખીશું સાથે સાથે જો pH શોધવાની હોય તો એના માટેનું સૂત્ર છે માઇનસ log 10 કહેવાય log 10 H+ aqueous અને જો pOH શોધવાની હોય તો pOH બરાબર માઇનસ log 10 મોટા ભાગે OH- aqueous બરોબર એટલે આ ત્રણ સૂત્રો તમારા એક્ઝામ્પલ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે pH વત્તા pOH બરાબર 14 થાય બીજું સૂત્ર છે pH બરાબર માઇનસ log 10 H+ aqueous અને ત્રીજું સૂત્ર છે pOH બરાબર માઇનસ log 10 OH- aqueous હવે એના એકમો કયા કયા છે તો એ પણ તમારે ધ્યાન રાખવા પડશે કારણ કે એક્ઝામ્પલ ગણતી વખતે એના એકમ પણ આપણને આવડતા હોવા જોઈએ તો મોલારિટી જ્યારે શોધવાની હોય ત્યારે m બરાબર મોલારિટી ને કેપિટલ m વડે દર્શાવાય અને એનો એકમ છે મોલ પ્રતિ લીટર એટલે કે મોલ ભાગ્યા લીટર થાય અને મોલ
નો એકમ શું છે? તો વજન ગ્રામમાં ભાગ્યા આણ્વીય દળ, અથવા એમ ન બોલવું હોય તો આમ પણ બોલી શકાય, વજન ગ્રામમાં પ્રતિ આણ્વીય દળ. આ એકમો તમને આવડતા હોવા જોઈએ, કારણ કે આ જે પાંચ વસ્તુ છે એ શોર્ટ ક્વેશ્ચન, જોડકા, ખરા ખોટા માં ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. અને સાથે સાથે મોટા ભાગે જ્યારે બે માર્ક્સ અને એક માર્ક્સ ના એક્ઝામ્પલ પૂછાશે ત્યારે આ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું અને આ એકમોનો ઉપયોગ કરીશું. અને આપણે એક્ઝામ્પલ ગણવાના જ છે, કારણ કે ઘણીવાર એવું થાય છે કે એક્ઝામ્પલ અથવામાં નથી હોતા, તો એવા સમયે આપણા બે માર્ક્સ જતા રહે અને આપણે બે માર્ક્સ જતા કરવાના નથી, એટલે આપણે એક્ઝામ્પલના વિડીયો પણ બનાવીશું. બરોબર મિત્રો? તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી આજે તમે જોઈ છે, તમે તૈયાર પણ કરજો અને સાથે સાથે તમારે આ આકૃતિ પણ પરીક્ષામાં દોરવાની રહેશે, તો જ તમને આ જે થિયરી છે એના 3 માર્ક્સ મિત્રો મળશે. કારણ કે 1 માર્ક્સ તમારો આકૃતિનો અને 2 માર્ક્સ તમારા લખાણના પૂછાય છે. તો આ રીતે આ થિયરી તમારી થઈ 3 માર્ક્સની. તો નેક્સ્ટ વિડીયોમાં નવી એક ઇમ્પોર્ટન્સ થિયરી સાથે ફરી મળીશું. ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો.